જય માતાજી મિત્રો આપણે રોજ રાત્રે સૂતા પહેલાં અને સવારે ઉઠીને આપણી જે પણ કુળદેવી હોય એની સામે આપણે એક ક્ષમા સ્તોત્ર કરવું જોઈએ અને એ સ્તોત્ર ખરેખર આપણે રોજ નિત્ય આપણી કુળદેવીને યાદ કરીને કરવું જોઈએ। તો મિત્રો કોમેન્ટની અંદર તમારી કઈ કુળદેવી છે એ લખી દેજો। આપણે કેવી રીતે માતાની આરાધના કરી શકીએ અને કેવી રીતે આપણે ક્ષમા માગી શકીએ, તો એક આપણી ભગવતી સ્તુતિ છે વિશ્વંભરી, એ આપણે સાંભળીશું। અને માતાને અપરાધ ક્ષમાપન સ્તોત્ર જે છે એના 2 શ્લોકો આપણે એનું ગુજરાતીમાં અર્થઘટન જે છે એ આપણે સાંભળીશું। તો આ રીતે એનું અર્થઘટન છે મિત્રો। તો કોમેન્ટની અંદર તમારી જે પણ કુળદેવી હોય એનું નામ લખી દેજો। હે માં, હું નથી મંત્ર જાણતો, નથી યંત્ર જાણતો, અરે મને તો સ્તુતિનું પણ જ્ઞાન નથી। મને આવાહન અને ધ્યાન કેવી રીતે કરવું એ પણ હું જાણતો નથી। સ્તોત્ર અને કથાની પણ મારી પાસે જાણકારી નથી। નથી તો હું તમારી મુદ્રાઓ જાણતો અને નથી તો મને વ્યાકુળ થઈ વિલાપ કરતાં પણ આવડતું। પણ હે માં, એક વાત ચોક્કસ જાણું છું કે કેવળ તમારું અનુકરણ, તમારી પાછળ ચાલવું, તમારું સ્મરણ કરવું જે બધા જ ક્લેશોને અને સમસ્ત દુઃખોને અને વિપત્તિઓને હરી લેનારું છે। સૌનો ઉદ્ધાર કરનાર હે કલ્યાણમય માતા, હું પૂજાની વિધિ પણ નથી જાણતો। મારી પાસે ધનનો પણ અભાવ છે। હું સ્વભાવે પણ આળસુ છું તથા મારાથી તમારી નિત્ય પૂજા પણ થઈ શકતી નથી। આ બધા કારણોથી તમારા ચરણોની સેવા કરવામાં જે ત્રુટિ રહેવા પામી છે તેને ક્ષમા કરજો। કારણ કે હે માં, પુત્ર કુપુત્ર થઈ શકે છે પણ માતા ક્યારેય કુમાતા થઈ શકતી નથી। તો મિત્રો આ રીતે પણ આપણે આપણી જે માતા છે, આપણી કુળદેવી છે, એની જોડે ક્ષમા યાચના કરી શકીએ છીએ। હવે આપણે ભગવતી સ્તુતિ જે વિશ્વંભરી છે એ પણ આપણે સાંભળીશું અને માતાને આપણે આજીજી કરીશું। વિશ્વંભરી અખિલ વિશ્વતની જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા। દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો। ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂજે નહીં લગીર કોઈ દિશા જવાની। ભાસે ભયંકર વળી મનમાં ઉતાપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો। આરંકને ઉગરવા નથી કોઈ યારો, જન્માંધ છું જનની હું ગૃહબાહ તારો। નાસુ સુણો ભગવતી શિશુના વિલાપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો। મા કર્મ જન્મ કથની કરતા વિચારું, આ સૃષ્ટિમાં તુજ વિના નથી કોઈ મારું। કોને કહું કઠન યોગ તણો બળાપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો। હું કામ ક્રોધ મદ મોહ થકી છકેલો, આડંબરે અતિ ગણો મદથી બકેલો। દોષો થકી દૂષિત ના કરી માફ આપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો। ના શાસ્ત્ર ના શ્રવણનું પણ જ્ઞાન પીધું, ના મંત્ર કે સ્તુતિ કથા નથી કાંઈ કીધું। શ્રદ્ધા થકી નથી કર્યા તવ નામ જાપો,
मां पाहि ओम भगवती भव दुख कापो। रे रे भवानी बहु भूल थई छे मारी, आ जिंदगी थई मने अतिशय अकारी। दोषो प्रजाळी सगळा तव नाम छापो, मम पाहि ओम भगवती भव दुख कापो। खाली न कोई स्थળ છે વીણ આપ ધારો, બ્રહ્માંડમાં અણુ અણુ મહિવાસ તારો। શક્તિ ન માપ ગણવા અગણિત માપો, મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો। પાપે પ્રચંડ કરવા બધી વાતે પૂરો, ખોટો ખરો ભગવતી પણ હું તમારો। જાડ અંધકરા દૂર કરી સદબુદ્ધિ આપો, નામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો। શીખે સુણે રસિક છંદ જ એક ચીતે, તેના થકી ત્રિવિધ તાપ ટળે ખચીતે। વાગે વિશેષ વળી અંબા તણા પ્રતાપો, માં પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો। શ્રી સદગુરુ શરણમાં રહીને ભજું છું, રાત્રિ દિને ભગવતી તુજને જપું છું। સદભક્ત સેવક તણા પરિતાપ કાપો, મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો। અંતર વિશે અધિક ઉર્મિ થતા ભવાની, ગાવું સ્તુતિ તવ બળે નમીને મૃડાની। સંસારના સકળ રોગ સુમળ કાપો, મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો। તારા સિવાય જગતમાં નથી કોઈ મારું, સાચા સગા ભગવતી મેં બહુ વિચાર્યું। ભૂલ કદાચ ભવ પાસ તણા પ્રસંગે, મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો। હે માં, મારા બધા જ દુઃખો તમે કાપજો, મારી એવી તમને પ્રાર્થના છે। તો મિત્રો, આ રીતે આપણે નિત્ય ભગવતી સ્તુતિ જે વિશ્વંભરી છે એ આપણી કુળદેવીને સમર્પિત કરવી જોઈએ। અને હું આશા રાખું છું કે તમને આ સ્તુતિ સારી લાગી હશે। કોઈ ઉચ્ચારણમાં ભૂલ હોય તો મિત્રો મને માફ કરી દેજો, અને તમારી જે કુળદેવી છે એનું નામ કોમેન્ટની અંદર ચોક્કસથી લખી દેજો। જય માતાજી મિત્રો, જય માતાજી।